પ્રથમ શ્રી ગણેશ દેસાડો રે મારા ગણેશ દુંદાળા હાથીડા શણગારો હાથીડે લાલ અંબાડી રે મારા ગણેશ દુંદાળા શણગારો જાનડિયું લાલ ગુલાલ રે મારા ગણેશ દુંદાળા ના
માંડવ લીલી દાંડીને પીળી થાંભલી માંડવ લીલી દાંડીને પીળી થાંભલી હે માંડવ
कन्हैया लाल की। भगवान की जय। श्री द्वारिकाधीश की जय। श्री रामचंद्र भगवान की जय। श्री सोमनाथ महादेव की जय। श्री हनुमान जी महाराज की जय। श्री स्वामी नारायण भगवान की जय। श्री यमुने महारानी की जय। श्री पुरुषोत्तम लाल प्यारे की जय।
आद्य शक्ति श्री खोड़ियार मात की जय सुरापुरा देव की जय सदगुरु भगवान की जय पितृ नारायण देव की जय गौ मात की जय सत्य सनातन धर्म बार वंदना हजार बार वंदना मेरे सदगुरु जी को लाख बार सदगुरु जी को लाख बार वंदना
जीवन हमारा दोबारा नहीं खिलता।
हरिओम हरिओम। सर्वशक्तिमान वाणी स्वरूप वांग्मय स्वरूप शब्दमय देह एवा ग्रंथराज श्रीमद भागवत जी ने प्रणाम। ब्रह्म वहता ब्राह्मणों मां वीणावादिनी सरस्वती साथे जोड़ायेला छे एवा संगीत तज्ञों तेमज गौलोकवासी अमृत भाई केशव भाई कोटड़िया एमना स्मरणार्थे एमना मोक्षार्थे आ पावन अवसरना निमित्त मात्र यजमान परिवार गंगा स्वरूप श्री कंचनबेन अमृत भाई कोटड़िया श्री अल्पेश भाई अमृत भाई कोटड़िया श्रीमती दयाबेन अल्पेश भाई कोटड़िया तेमज समस्त परिवार तेमज आटला व्यस्त जीवन में पोतानो कीमती समय काढ़ी भगवान की प्रीति उजागर करवा माटे बिराजमान आप भाग्यवान श्रोताओं हृदय कमल में प्रतिष्ठित ए परब्रह्म परमात्मा ने वंदन। सौ ने जय श्री कृष्ण हरिओम। गीता गंगा च गायत्री गौ गोविंद का नाम इन पांचों की शरण से पूर्ण होए सब काम। शास्त्र नी अंदर सुभाषितकारों अमुक तत्वों बहु मोटू महत्व बतायु छे। गोमती गोमयस्नानम गौदानम गोपीचंदनम दर्शनम गोपीनाथस्य गकारः पंच दुर्लभा। कहे छे पांच गकार छे ने ए मानस ने मळवा बहु दुर्लभ छे। गोमती समुद्र नी अंदर जे गोमती चक्र थाय कहे छे गोमती चक्र ए साक्षात लक्ष्मी स्वरूप जे मळवू बहु दुर्लभ छे। गोमय गाय आधारित जे कई द्रव्यो छे गायनु दूध छे गायनु दही छे गायनु गौमूत्र छे गोमय छे कहे छे आ दुर्लभ वस्तु छे। गोमती गोमय स्नानम एनाथी स्नान करवू बहु दुर्लभ बतायु छे। गौदानम अपना द्वारा गौ माता नु दान थाय कहे छे बहु दुर्लभ छे। गोपीचंदनम भगवान श्री कृष्ण ने अर्पण करेलु गोपीचंदन अपना ललाट पर पहुंचे बहु दुर्लभ छे। गकारः गोपीनाथस्य गोमती गोमय स्नानम गौदानम गोपीचंदनम दर्शनम गोपीनाथस्य। कहे गोपीनाथ एटले भगवान द्वारिकाधीश गोपीओना नाथ एना दर्शन ए बहु दुर्लभ छे। तो सुंदर मजानी कथानु अवगाहन करता करता कथा सत्रनी अंदर काले आपणे दर्शन कर्या भगवान अनेक राक्षसों ने मारे छे। वत्सासुर जे वाछरडाना रूपनी अंदर आवे छे भगवान एनो उद्धार करे छे। त्यारबाद बकासुर जे बगलाना रूपमां हतो भगवान एनी बन्ने चांचो पकड़ी अने एने चीरी अने कहे छे धर्म क्षेत्रमांथी दंभने दूर करवा माटे थई भगवान एनो उद्धार कर्यो। त्यारबाद भगवान अघासुरनो वध करे छे जे अजगरना रूपमां होय छे। अघનो अर्थ एक पाप पण थाय। पापनी वृत्ति अने अजगरनी वृत्ति बन्ने समान होय। अजगर क्यारे कोई दिवस सामेथी शिकार करवा न आवे पण अजगरनी बाजूमां जाइए एटले पछी छोड़े पण नहीं एम पापनी वृत्ति एवी छे। जो पापनी वृत्ति आपणा जीवनमां आवी जाय तो कहे छे पछी आपणने क्यां सुधी नीचे लई जाय ई आपणने छोड़े नहीं। पाप अने अजगर आ बन्नेनी वृत्ति एक समान छे। अघासुर એ પાપના રૂપમાં હતો કહે છે ધર્મ ક્ષેત્રમાંથી પાપને દૂર કરવા માટે થઈ અને ભગવાને આ લીલા કરેલી। અઘાસુરનો વધ કરે ત્યારે બધાએ જયકાર કર્યો વૃંદાવન બિહારી લાલનો જય હો વૃંદાવન બિહારી લાલનો જય હો અને જય ગો સીધો ઇન્દ્રને સંભળાય છે ક્ષમા કરજો બ્રહ્માને સંભળાય છે। બ્રહ્માજી વિચાર કરે છે આ કોણ છે
અને જોવા માટે આવે ભગવાન વન ભોજનનો કાર્યક્રમ રાખે બધા પોતપોતાની સામગ્રી ભગવાનને સમર્પિત કરે ત્વદીય મસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા એ ભાવનાને પ્રગટ કરવા માટે થઈ બધા પોતપોતાની રીતે ભગવાનને કાંઈ ને કાંઈ સમર્પિત કરે ब्रह्माजी ने भगवान ने परब्रह्म परमात्मा ने जोवे मधुमंगल नी हेठा मोटा वाली छास भगवान चाटे कारण के भगवान ए भावनो देवता छे भगवान ए प्रेमनो देवता छे भगवान ने एक कटोरी नी अंदर तुलसी जी नु पत्र कटोरी मा माखण मिश्री नु ऊपर तुलसी जी नु दल मुकी ने भगवान ने समर्पित करशो ने प्रेम थी आरोग्य भगवान ने सोना जवेरा द्रव्यो थी आपणे मुलतवी नहीं शकीए જગતના લોકો ભલે ખુરશીથી રાજી થાય પણ જગતનો નાથ તુલસીથી રાજી થાય ભગવાનને તુલસી બહુ વાલી છે એટલા માટે જ આપણે ત્યાં ગુરુ પરંપરામાં તુલસીજીની કંઠી ધારણ કરવી પડે ગુરુ ધારણ કર્યા પછી ઘણા બધા નિયમો લેવા પડે પણ આજે તુલસી કપડા અરે સેટ ન થતી હોય એટલે પછી કે હવે મેચિંગ ન થાય ને સોનાની કંઠી પહેરશું તો ચોરની નજરમાં આવશું પણ તુલસીની કંઠી પહેરશું તો માખણ ચોરની નજરમાં રહેશું ભગવાનના થયા એની નિશાનીઓ છે આ બધી ભગવાન એ તુલસીથી રાજી થાય તો ભાવો હી વિદ્યતે દેવો કહે છે તસ્માત ભાવો હી કારણમ ભગવાન છે કેવલ અને કેવલ ભાવના ભૂખા છે અષ્ટપટરાણીઓને એક સમય એવું અભિમાન આવે છે વિચાર કર્યો કે ભગવાન અમારા વશ થઈ ગયા ભગવાનને અમે વશ કરી લીધા ભગવાનને અમે પતિ તરીકે સ્વીકારી લીધા આમ જ્યારે અષ્ટપટરાણીઓના મનમાં થયું ને એ સમયે અષ્ટપટરાણીઓ એ ભગવાન નારદજીને પાસે જાય છે કહે છે અમારે દરેક જન્મની અંદર અમારે દ્વારકાધીશને પતિ તરીકે મેળવવા હોય તો અમારે શું કરવું જોઈએ એટલે નારદજી સમાધાન આપતા કહે છે તમે જે વસ્તુનું દાન આપી દો ને આવતા જન્મની અંદર એ તમને પાછું મળે કહે તો અમારે શું દાન કરવાનું કીધું હા જો પૂર્વ હવે પછીના જન્મમાં તમારે સ્વામી તરીકે જોતા હોય તો એનું દાન આપવું દ્વારકાધીશનું દાન દેવા માટે અષ્ટપટરાણીઓ નીકળી પણ કોઈ દાન લે નહીં વિચાર કરે કે આને તો 56 પ્રકારના ભોગ ને આની સેવા ને આ બધું કરવું પડે એટલે કીધું નારદજી કોઈ દાન સ્વીકારતો નથી કીધું એક કામ કરો તો મને જ આપી દો દાનમાં સંકલ્પ કરીને દાનમાં આપ્યા ને એ સમય દ્વારકાધીશને લઈ નારદજી તો નીકળી ગયા અષ્ટપટરાણીઓ કહે છે અરે બાપજી ક્યાં લઈ જાઓ છો કીધું કે તમે આ દાન કર્યું છે ને હવે મારો અધિકાર છે એના ઉપર કીધું પણ અમે એના વગર જલ વગર માછલું જીવે પણ દ્વારકાધીશ વગર અમે કેમ જીવી શકીએ ત્યારે નારદજી કહે છે જો તમારે હવે પાછા જોતા હોય તમારા સ્વામીને તો એના એના બરોબર તમે મને સોના જવેરાતના દાન આપો તો બદલામાં હું તમને આપી દઉં ત્રાજવું મંગાવ્યું એક ત્રાજવાની અંદર દ્વારકાધીશ બેઠા એક બાજુ અષ્ટપટરાણીઓ જેટલા મહેલની અંદર સોના જવેરાત દ્રવ્યો હતા ને બધું ભેગું કરે પલડાની અંદર આખે આખું પલડું ભરી દીધું પણ છતાંય ઠાકોરજીનું પલડું જરાય ઊંચું ન થયું અષ્ટપટરાણીઓ મૂંઝાય છે કહે હવે શું કરવું શું દ્વારકાધીશ જતા રહેશે નારદજી કહે છે એના બરોબર તમે મને જોખીને સોનું આપો તો તમને દ્વારકાધીશ પાછા આપું નહીતર તો તમે મને દાન કર્યું છે એ હું હવે કેવી રીતના આપું આમ જે વાત ચાલતી હતી એ સમયે કોઈ રીતે પલડું ભગવાનનું ઊંચું ન થાય અને એ સમયે નારદજી એ દ્વારકા નગરીની અંદર તુલસી ક્યારો હતો એમાંથી એક તુલસીનું પત્ર લઈ હાથમાં લઈને આવે છે અષ્ટપટરાણીઓને કહે છે હવે તમે એક બાજુ ઊભા રહ્યો અને એ સમયે તમામ સોના જવેરાતના દ્રવ્યો હતા પલડામાંથી ખાલી કર્યા અને એક તુલસીનું પત્ર જેવું જ મૂક્યું ને તા તો દ્વારકાધીશનું આખું પલડું ઊંચું થઈ ગયું કહે છે જે સોના જવેરાતથી જે રાજી ન થાય ને એ માત્ર ને માત્ર તુલસી પત્રથી રાજી થાય ને એટલા માટે કીધું છે એ જીએવા ગુણ તો ગોવિંદ નાગવાડા હે જીએવા ગુણ તો ગોવિંદ નાગવાડા મારા નાથ તમે તુલસી ને પાંદડે તોરાડા મારા નાથ તમે તુલસી ને પાંદડે
ભગવાન છે ભાવો હિ વિદ્યતે દેવો કહે તસ્માત ભાવો હિ કારણમ. ભગવાન કેવલ ને કેવલ ભાવથી રાજી થાય છે. જ્યાં જ્યાં ભાવ હશે, જ્યાં જ્યાં ઠાકોરજી પ્રત્યેનો સમર્પિત ભાવ હશે ને, ત્યાં ભગવાન આપોઆપ આવશે.